टाइगर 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 ए हाँ टाइगर बटू आ यूट्यूब चैनल ની મોજ કોઈને શૂટ કરી જાય કે કાટી લે તો તાંત્રિકને માનવું નહીં, આયુર્વેદી માનવું નહીં, ઝાડપત્ય માનવું નહીં, કોઈ ભુવાને માનવું નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું। જય હિન્દ જય ભારત। એટલી મારી વિનંતી છે કે દવાખાને હોસ્પિટલ દાખલ થઈ જવાનું મારા બાપ। મિત્રો આ સાપ છે, 6મા વખતના સાપ છે, એ 4ના વિડીયો છે। આ તમને હમણાં બતાવું છું, ભૂલ ચૂક માફ કરજો। वो खेसવાનો છે બટુકમાં તો લાવું હું કે વેલ્ડિંગ કરે આમ હવે તો બટુક ખુલ્લા ખાવ તો લે હાવ ફી કર્યું તું માફી આવે બીજું કઈ નહીં। આ કોરડી ગયું થોડી વાર મને હવારમાં પૂर्ण કોડી ગયું રીલે માથે મિત્રો પાણીનો ટાઈગર કહેવાય અને અસત કરી રીલે કરે। શાંતિ તો રાખો, બધી આવી જ જાય। આવી નો જાય નતા કરી મિત્રો। આને ગુજરાતીમાં કહે છે નાગ બાપા, હિન્દીમાં કહે છે નાગરાજ, ઇંગ્લિશમાં કહે છે કોબરા। અને આઝાદ કરીએ રીલે કરીએ તારે ભાઈ જાવું દશાનું મનું હોય છે। जय जेवे हैं आने जाऊ નથી ઈવો બોલો ભાગવાનું નહીં તમે જાણીને કે ઓયો જાણી તને આઝાદ કરો જાતો ને ધ્યાન બધું કહું ચલાય આને બેદી રાખે તો એ જેને અમારે એવો ए हाँ टाइगर बटू आ यूट्यूब चैनल ની મોજ ए हाँ कोबरा पकड़वानी चैनल ની મોજ हाँ ए हाँ टाइगर बटूक ની મોજ हाँ ઓલો હાંબો ભટકા